Hello, my dear friends. Welcome to Electrical Engineering Department. Welcome to Dr. Subhash Technical Campus. Today, in a lecture of electrification of building and complexes, we'll see the how to calculate electrical load capacity. Myself, Harshad Bhakhar. Welcome to today's session. હવે આપણે જોઈએ મિત્રો કે સિક્સ સેમેસ્ટરના EBC સબ્જેક્ટમાં આપણે કઈ રીતે આવશે. તો પેલા ટર્મ કયું છે ઇલેક્ટ્રિકલ લોડ કેપેસિટી. આ શું રિફર કરે છે? ઇલેક્ટ્રિકલ લોડ કેપેસિટી શું રિફર કરે છે કે ટોટલ અમાઉન્ટ ઓફ પાવર પ્રોવાઇડેડ બાય ધ મેઇન સર્વિસ ફોર ધ યુઝ બાય યોર હોમ્સ બ્રાન્ચ circuit, light and outlets and appliances connected to them. હવે ટોટલ ઇલેક્ટ્રિકલ લોડ કેપેસિટી કેટલી છે, એની અમાઉન્ટ પાવર પ્રોવાઈડ કેટલો થાય છે, મેઇન સર્વિસ ને યુઝમાં કોણ લે છે, હોમ. હવે ઘરમાં આપણે કેટલી ઇલેક્ટ્રિકલ સર્કિટ છે, તો પેલા લાઇટ્સ આવશે, પછી પાવર સોકેટ્સ, આઉટલેટ્સ આવશે, અને પછી એની એપ્લાયન્સીસ કે એપ્લાયન્સીસ ટીવી, ફ્રીજ, હોમ, વોશિંગ મશીન, આ બધું આપણા ઘરે કેટલું કનેક્ટેડ છે તે બરાબર છે. Understanding the capacity and load becomes necessary if you are planning the electrical service for a new home. હવે આપણે ઘરની કેપેસિટી સમજવી જરૂરી છે, કયા ટાઈપનો લોડ આવશે, કેટલો લોડ આવશે. એ નવું ઘરનું પ્લાનિંગ કરતા હોય તો આપણે પ્લાનિંગની કેપેસિટી, કેટલા વોલ્ટેજ, કેટલા રેટિંગના આપણે વાયર નાખવા, એ બધું જરૂરી છે. ઇફ યુ આર કન્સિડરિંગ ઇલેક્ટ્રિકલ સર્વિસ ટુ અપગ્રેડ એન ઓલ્ડર હોમ, હવે તમે કોઈ પણ રીતે કામ કરતા હોય કે નવી બિલ્ડિંગ નું પ્લાનિંગ હોય અથવા અપગ્રેડ કરવાનું હોય તો પણ તમારે ઇલેક્ટ્રિકલ લોડ કેપેસિટી જાણવી જરૂરી છે. અન્ડરસ્ટેન્ડિંગ ધ લોડ નીડ્સ વિલ લેટ યુ ચૂઝ ધ ઇલેક્ટ્રિકલ સર્વિસ વિથ એન અપ્રોપ્રિએટ કેપેસિટી. હવે આપણે જે રીતે સમજશું કે આપણી જરૂરિયાત શું છે, લોડની જરૂરિયાત શું છે, આપણે વોશિંગ મશીન જરૂરી છે કે નહીં, બરાબર છે, ટીવી, ફ્રીજ, રેફ્રિજરેટર જરૂરી છે કે નહીં, તો એ પ્રમાણે ઇલેક્ટ્રિકલ સર્વિસની અપ્રોપ્રિએટ કેપેસિટી, આપણે કેટલા કિલોવોટનું કનેક્શન જોઈએ છે એ આપણને ખબર પડશે. લોડ વધારો આપણા ટર્મમાં કહીએ તો. હવે ઇન ઓલ્ડર હોમ્સ it is extremely common for the existing service to be badly undersized for the needs of all modern appliances and features now in use. હવે પેલાની ઓલ્ડર કન્ડિશનમાં આપણે જોઈએ તો કે રેફ્રિજરેટર નહોતા, બરાબર છે, એર કન્ડિશનર નહોતા. તો હવે નવા ઇલેક્ટ્રિકલ વાયરિંગના કન્ડિશનમાં, ઇન્સ્ટોલેશનમાં એર કન્ડિશનિંગ માટે સેપરેટ સ્લોટ આપવામાં આવે છે, બરાબર છે. પછી ડીશ કનેક્શન, ટાટા સ્કાય હોમ કનેક્શન, પછી ચીમની, જે તમારે ઓલ્ડર યુઝમાં ના હોય પરંતુ અત્યારના જે નવા લેટેસ્ટ ટ્રેન્ડ છે ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનમાં, એ બધામાં આપણે એ કન્સિડરેશન રાખવું પડશે, બરાબર છે. તો આ હતા થોડાક લેટેસ્ટ ટ્રેન્ડ, બરાબર છે. ધ ટોટલ ઇલેક્ટ્રિકલ કેપેસિટી ઓફ ઇલેક્ટ્રિકલ સર્વિસ ઇઝ મેઝર્ડ ઇન ટર્મ્સ ઓફ એમ્પિયર. હવે એમ્પિયરમાં માપવામાં આવે છે આપણી ઇલેક્ટ્રિકલ કેપેસિટી. ઇન વેરી ઓલ્ડ હોમ્સ વિથ અ નોબ એન્ડ ટ્યુબ વાયરિંગ, હવે જે આપણું જૂનું વાયરિંગ હતું, ટ્યુબ વાયરિંગ, સ્ક્રૂ ઇન ફ્યુઝિસ, ફ્યુઝમાં સ્ક્રૂ હોય, you may find the original electrical service delivers 30 ampere. હવે તમે એ રીતે ફાઇન્ડ કરી શકો કે ઓરિજિનલ ઇલેક્ટ્રિકલ સર્વિસ છે 30 એમ્પિયર સર્વિસ પ્રોવાઈડ કરતી હતી. સ્લાઇટલી ન્યુઅર હોમ, થોડાક નવા હોમ, 1960 પછીના, બરાબર છે, મે હેવ 60 એમ્પિયર સર્વિસીસ. મીન્સ કે આપણી જરૂરિયાત 60 એમ્પિયરની હતી 1960 પહેલા. ઇન મેની હોમ્સ બિલ્ડિંગ આફ્ટર 1960 upgraded to older homes 100 એમ્પિયરની આપણી કેપેસિટી હતી. હવે આપણી કેપેસિટી વધશે, બરાબર છે. બટ ઇન લાર્જ ન્યુઅર હોમ્સ 200 એમ્પિયર સર્વિસ ઇઝ નાઉ એઝ મિનિમમ and at a very top end you may see 400 ampere electrical service installed. હવેના જે નવા ટ્રેન્ડ છે 2020માં, તો કે 400 એમ્પિયરની ઇલેક્ટ્રિકલ સર્વિસ ઇન્સ્ટોલ કરવામાં આવે છે. તો પહેલા શું હતું મિત્રો કે 30 એમ્પિયર, બરાબર છે, બિફોર 1960 પછી આપણે ધીમે ધીમે ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ વધ્યા, ફેન, એસી, રેગ્યુલેટર, ઓકે, then 60 એમ્પિયર, then ઇલેક્ટ્રિક આયર્ન, બરાબર છે, તો એ વધ્યા 100 એમ્પિયર. પણ નાઉઅડેઝ બધા ઇલેક્ટ્રિકલ, હીટર હોય, વોશિંગ મશીન હોય, કાર, ફ્રીજ, એસી, ટીવી, ઇલેક્ટ્રિકલ વ્હીકલ, ચાર્જિંગ, ડિસ્ચાર્જિંગ,
બધું તમે જાતે તમારી ઘરે કરો છો, બરાબર છે. તો હવેની રિક્વાયરમેન્ટ કેટલી છે આપણી? તો 400 એમ્પિયર ઇલેક્ટ્રિકલ સર્વિસ ઇન્સ્ટોલ. અત્યારે આપણે 400 એમ્પિયર ની ઇલેક્ટ્રિકલ સર્વિસ ઇન્સ્ટોલ કરીએ છીએ. હાઉ ડુ યુ નો ઇફ યોર કરંટ ઇલેક્ટ્રિકલ સર્વિસ ઇઝ એડેક્યુએટ? હવે તમને ખબર કઈ રીતે પડશે કે આ તમારી કરંટ ઇલેક્ટ્રિકલ સર્વિસ છે એ જરૂરિયાત પ્રમાણેની છે કે ઓછી છે? હાઉ ડુ યુ પ્લાન ફોર ધ ન્યૂ ઇલેક્ટ્રિકલ સર્વિસીસ? તમને તમારી રિક્વાયરમેન્ટ ના પ્લાનિંગ કઈ રીતે કરશો? ડિટરમાઇનિંગ ધેટ ધીસ રિક્વાયર્સ અ લિટલ math to compare total availability of capacity against the likely load that will placed on the capacity. આ થોડુંક મેથેમેટિકલ કેલ્ક્યુલેશન રિક્વાયરમેન્ટ હોય છે. આમાં થોડુંક મેથેમેટિકલ કેલ્ક્યુલેશન રિક્વાયરમેન્ટ હોય છે કે આપણી જૂની કેપેસિટી કેટલી છે અને નવી કેપેસિટી કેટલી હશે, બરાબર છે. તો હવે ઇલેક્ટ્રિકલ લોડ કેપેસિટી કઈ રીતે કેલ્ક્યુલેટ કરીએ તો ચલો જોઈએ. વેક્યુમ ક્લીનર હશે આપણું તો એ 500 to 3000 વોટ લેશે, બરાબર છે. એના માટેની એમ્પિયર સર્કિટ કેટલી જોશે? હેર ડ્રાયર હશે, આ બધા નવા ઇક્વિપમેન્ટ છે. આ બિફોર 1990 આપણા ઘરમાં હતા નહીં, બટ આફ્ટર 1990 આ બધું જોશે. હેર ડ્રાયર છે તો 800 to 1875 વોટ. નાવ ઇલેક્ટ્રિકલ સ્ટવ આ કેટલા વોટ નો હોય છે? તો કે 1500 to 4000 વોટ્સ નો હશે, બરાબર છે. આ બધા રિક્વાયરમેન્ટ નવી છે. તો આની સર્કિટ સેફ વોલ્ટેજ કેટલા છે? તો હવે આપણું 1440 વોટ્સ નું કનેક્શન હશે સેફ વોલ્ટેજ, તો આપણે કેટલા એમ્પિયર ની સર્કિટ જોશે? 15 એમ્પિયર ની, બરાબર છે. 1920 વોટ્સ હશે તો આપણે કેટલા એમ્પિયર ની સર્કિટ જોશે? 20 એમ્પિયર ની સર્કિટ જોશે. But beyond 1920 we require the circuit of 30 ampere, right? And 2880 watts we require the circuit of 30 ampere. Now it is simple calculation. Voltage into ampere is equal to wattage. Now goal is equal to 0 to 60% of load capacity and maximum 80% of load capacity. 40% રિઝર્વ રાખવામાં આવે છે. આપણો મેક્સિમમ લોડ 80% હોવો જોઈએ આપણી કેપેસિટી કરતા, બરાબર છે. 20% રિઝર્વ રાખવા માટે આવે છે, બરાબર છે. હવે અન્ડરસ્ટેન્ડિંગ ધ ઇલેક્ટ્રિકલ કેપેસિટી. ઇલેક્ટ્રિકલ કેપેસિટીને કેલ્ક્યુલેટ કઈ રીતે કરવી, બરાબર છે. તો કેલ્ક્યુલેટિંગ ધ હાઉ મચ પાવર યોર હોમ ઇઝ નીડ ઇઝ અ મેટર ઓફ કેલ્ક્યુલેટિંગ એમ્પિયર લોડ. હવે તમારા ઘરને કેટલો પાવર જોશે, કેટલા એમ્પિયર નો લોડ જોશે, બધા એપ્લાયન્સીસ છે, એના ફિક્સચર છે, એના બિલ્ડિંગ, એના માર્જિન ઓફ સેફ્ટી કેટલું છે, બરાબર છે. કેટલા એમ્પિયર ના રેટિંગ હશે, તો હવે કેલ્ક્યુલેટ કેવી રીતે કરવું? જનરલી ઇટ ઇઝ રિકમેન્ડેડ ધેટ ધ લોડ નેવર એક્સીડ્સ 80% ઓફ ઇલેક્ટ્રિકલ સર્વિસ કેપેસિટી. હવે આપણા ઘરનો જે લોડ હશે એ આપણો જે રિઝર્વ લોડ સપોઝ 100% છે આપણી કેપેસિટી, તો આપણા ઘરનો લોડ 80% કરતા વધવો જોઈએ નહીં. આ રિકમેન્ડેશન આપેલી છે, બરાબર છે. To use the math, you need to understand the relationship between watt, volts અને એમ્પિયર. આ બધું મેથેમેટિકલ સમજવા માટે તમારે વોટ, વોલ્ટ અને એમ્પિયર ને સમજવું જરૂરી છે, બરાબર છે. So there are common electrical terms have a mathematical relationships that can be expressed in a couple of different ways. અલગ અલગ રીતે આ કરી શકો. તો પેલું છે વોલ્ટ into ampere, it is equal to watt. Now ampere, હવે આમાંથી એમ્પિયર ને કરતા બનાવો તો શું થશે? watts divided by volts. Now next condition જોઈએ. These formulas can be used to calculate the capacity of loads of individual circuits and as well as for the entire electrical service. આ formula you can use થઈ શકે capacity of electrical services and individual circuit and as well as entire electrical circuit માટે આ formula use થઈ શકે છે. For example, એક example લઈએ તો 20 ampere 120 volt ની branch circuit has a total capacity of 20 ampere આપણા કરંટ નું રેટિંગ છે જુઓ, અને 120 વોલ્ટ એ આપણા બ્રાન્ચ નો વોલ્ટેજ છે. તો 120 મલ્ટીપ્લાઇડ બાય 20 એમ્પિયર, તો આપણા બ્રાન્ચ ની ટોટલ કેપેસિટી કેટલી થશે? 2400 વોટ થશે. 20 એમ્પિયર મલ્ટીપ્લાઇડ બાય 120 વોલ્ટ, આ આપણો કેલ્ક્યુલેશન છે, બરાબર છે. સિન્સ the standard recommendation is for the total load to the no more than 80% of the capacity. હવે ટોટલ લોડ છે આપણો 80% કેપેસિટી કરતા વધવો ન જોઈએ. This means 20 ampere capacity has a realistic capacity of
90-20 વોટ. હવે બાકીની વધારેની કેપેસિટી છે રિયલિસ્ટિક કેપેસિટી છે, બરાબર છે. હવે so to avoid the danger of overload all the light fixtures, હવે આપણે ઘણી જગ્યાએ ઓવરલોડ થાય છે, બરાબર છે. તો ઓવરલોડ ને અવોઇડ કરવા માટે શું થશે? લાઇટ ફિક્સચર plug in electrical appliances together on the circuit should consume no more than the 90-20 watts of power. આ બધા લાઇટ ફિક્સચર્સ હશે, પ્લગ્સ હશે, આપણા એપ્લિકેશન હશે, એ 1920 કરતા વધારે પાવર લેવા જોઈએ નહીં. 1920 વોટ મેક્સિમમ પાવર લેવા જોઈએ, બરાબર છે. ઇટ ઇઝ ફેરલી ઇઝી ટુ રીડ ધ વોટેજ રેટિંગ ઓફ ઓલ ધ લાઇટ બલ્બ્સ. હવે આપણે લાઇટ બલ્બ્સ હશે, એના બોક્સ હશે, એમાં વોલ્ટેજ રેટિંગ આપેલા હોય છે. ટેલિવિઝન સેટમાં વોટેજ રેટિંગ આપેલા હશે. કોઈ પણ ઇલેક્ટ્રિકલ ડિવાઇસ લ્યો તો એમાં તમારે વોટેજ રેટિંગ આપેલા હશે. The other appliances on the electrical circuits to determine the circuit is likely to overload. હવે બાકીના બધામાં ઓવરલોડ થાય છે કે નહીં એ ચેક કરવું જરૂરી છે. તો આ એક્ઝામ્પલ તરીકે લઈએ. If you routinely plug 1500 watt space heater into the circuit, હવે તમે 1500 વોટનું હીટર છે એ ઇલેક્ટ્રિકલ સર્કિટમાં પ્લગ ઇન કરો છો and run several light fixtures, lamps and with 100 watt bulbs on the same circuit, you have already used most of the safe 90-20 watts. હવે આપણે 1500 વોટનું હીટર યુઝ કરતા હોય, પછી બધા ઘરના ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ, લાઇટિંગ, પંખા, ફેન, ઓકે બધું યુઝ કરશો તો આપણી નોર્મલ રિકમેન્ડેશન કેટલી છે? 90-20. 90-20 થી આપણે એક્સિડ કરશું ને, આનાથી યુઝ કરશું, બરાબર છે. So for the same formula can be used to determine the capacity of house overall electrical circuit. આ બધી ફોર્મ્યુલા છે તો આખા ઘરની ઓવરઓલ સર્કિટ ઇલેક્ટ્રિકલ સર્કિટ ફાઇન્ડ કરવા માટે યુઝ થઈ શકે છે, બરાબર છે. Because homes main service is 240 volts. હવે આપણા ઘરે જે 240 વોલ્ટની મેઇન સર્વિસ આવે છે, બરાબર છે. તો આનું ગણિત આ રીતે હોય છે, 240 વોલ્ટ ગુણ્યા 100 એમ્પિયર બરાબર કેટલા થશે? 2400 વોલ્ટ. 2400 વોલ્ટ ના 80% કેટલા થશે? 19,020 વોટ, બરાબર છે. અહીંયા 24,000 વોટ થશે, સોરી અહીં 24,000 વોટ અને અહીંયા 19,200 વોટ. તો આ 19,200 વોટ, બાકીના 20% છે એ રિઝર્વ રાખવામાં આવે છે. In other words, 100 ampere no electrical service should be expected to provide no more than the 19,200 વોટ 19,200 વોટ કરતા વધારે પાવર લેવો ન જોઈએ કોઈ પણ સમયે, કોઈ પણ ટાઈમે, બરાબર છે. તો આ એક્સપેક્ટેડ રાખવામાં આવે છે. હવે લોડ ને કઈ રીતે કેલ્ક્યુલેશન કરવું? આફ્ટર યુ નો ધ કેપેસિટી, હવે આપણને ખબર પડી ગઈ કે કેપેસિટી શું છે. હવે તો આપણે નેક્સ્ટ સ્ટેપ આવે તો કે લોડ ને કઈ રીતે કેલ્ક્યુલેટ કરશું, બરાબર છે. You know the capacity of individual circuit and of homes full electrical circuit service and you can now then compare with the load. હવે આપણને ખબર છે કે ઇલેક્ટ્રિકલ સર્કિટની કેપેસિટી કેટલી છે, આપણે 19,200 વોટ. હવે ઘરની આપણે લોડ કઈ રીતે કેલ્ક્યુલેટ કરવો અને કમ્પેર કરવો, which you can calculating simply by adding voltage ratings of the various fixtures and appliances that will be drawing power at the same time. વોટેજ રેટિંગ હશે એ પાવર સેમ ટાઈમે કન્ઝ્યુમ કરશે, બરાબર છે. You might think this involves adding of voltage of all light fixtures, light bulbs. તમે આ વિચારતા જશો વોટેજ ઓફ બધા લાઇટના ફિક્સચર શું હોય, પ્લગિન એપ્લિકેશન્સ હશે, હાર્ડવાયર એપ્લિકેશન હશે. હાર્ડવાયર એપ્લિકેશનમાં આપણા ફેન આવે જેનું પરમેનન્ટ કનેક્શન હશે. પ્લગિન એપ્લિકેશન કે આપણા પ્લગમાં જે લેપટોપ હોય તો લેપટોપનું પ્લગિન એપ્લિકેશન કહેવાય, બરાબર છે. બલ્બ હશે તો આપણે ઇલેક્ટ્રિકલ બલ્બ, વાયર, આ બધું લાઇટ બલ્બ કહેવાશે, બરાબર છે. અને ધેન કમ્પેરિંગ ધીસ ટુ ધ ટોટલ કેપેસિટી, આને કઈ રીતે ટોટલ કેપેસિટી સાથે કમ્પેર કરવું, બરાબર છે. ઇટ ઇઝ રેર ફોર ધ ઓલ ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ એન્ડ ફિક્સચર્સ ટુ રન એટ ધ સેમ ટાઈમ. હવે આવું બહુ રેર કેસમાં બને કે બધા ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ અથવા બધા ફિક્સચર એક સાથે બધું એક સાથે ઓપન થઈ જાય, આવો ચાલુ હોય. You wouldn't run the furnace. હવે આ ફર્નેસ હશે and air conditioning at the same time. આપણે ભઠ્ઠી હશે ચૂના
બરાબર છે, અને એર કન્ડિશનર બે એક ફર્નેસ છે એઝ અ હીટર યુઝ થાય છે અને એર કન્ડિશનર કુલિંગ માટે યુઝ થાય છે. બે સેમ ટાઈમે ક્યારેય યુઝ થશે નહીં. બરાબર છે. ફોર એક્ઝામ્પલ, nor it can be likely used vacuuming while the toaster is running. હવે તમે જ્યારે ટોસ્ટર ઘરે રસોઈ કરતા હશો ત્યારે સાફ સફાઈ ન કરતા હોય, એટલે સાફ સફાઈ માટે આપણે તો ઇન્ડિયામાં કોમનલી બહુ વેક્યુમ ક્લીનર યુઝ નથી કરતા, બટ ફોરેનમાં સાફ સફાઈ માટે વેક્યુમ ક્લીનર યુઝ થાય છે. તો બરાબર છે. તો આ રીતે લોડના કેલ્ક્યુલેશન આપણે સમજી શકીએ કે એક ટાઈમે એક જ રિક્વાયરમેન્ટ હોય છે. બરાબર છે. તો આ રીઝન માટે પ્રોફેશનલ ઇલેક્ટ્રિક generally have alternative method, અલગ મેથડ છે to determine the appropriate size of electrical service. હવે ઇલેક્ટ્રિકલ સર્વિસની સાઇઝ કઈ રીતે રાખવી, હવે આ મેથડ જોઈએ આપણે. બરાબર છે. કયા સ્ટેપ્સ છે? એડ ટુગેધર વોટેજ કેપેસિટી ઓફ ઓલ જનરલ લાઇટિંગ બ્રાન્ચ સર્કિટ. બધી બ્રાન્ચની બધી સર્કિટની વોટેજ કેપેસિટી હશે ને એનો સરવાળો કરો. બીજો સ્ટેપ શું છે? એડ વોટેજ રેટિંગ ઓફ ઓલ પ્લગ ઇન એન્ડ આઉટલેટ સર્કિટ. વોટેજ રેટિંગ પ્લગ ના હોય, 1500 એમ્પિયર ના હોય, 5 એમ્પિયર ના હોય, 15 એમ્પિયર ના હોય, બધાના વોટેજ રેટિંગ એડ કરો. નેક્સ્ટ, એડ વોટેજ રેટિંગ ઓફ ઓલ પરમેનન્ટ એપ્લિકેશન લાઇક રેન્જીસ, ડ્રાયર્સ, વોટર હીટર્સ, ફેન્સ એક્સેટ્રા. બરાબર છે. રેન્જીસ પછી હેર ડ્રાયર હોય, આપણા ઘરે ટોટલી ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ હોય, પાણીની મોટર થઈને વોટર ડ્રાયર હોય, વોટર હીટર્સ હોય, પાણી ગરમ કરવાનું મશીન હોય. બરાબર છે. હેર ડ્રાયર્સ હોય. આ બધા ઇલેક્ટ્રિકલ વોટેજ રેટિંગ નો સરવાળો કરો. સાથે સાથે તમે આમાં ઘરે તમારા ઇલેક્ટ્રિકલ ઇક્વિપમેન્ટ હોય એનું તમે આમાં સાથે સાથે કેલ્ક્યુલેશન કરી શકો છો. આમાંથી શું બાદ કરવાનું? 10,000 બાદ કરી નાખો. બરાબર છે. અને આને કોની વડે ગુણો? મલ્ટીપ્લાઈડ બાય 40. 40 વડે આને ગુણો. બરાબર છે. નેક્સ્ટ સ્ટેપ શું હશે? પછી આને પાછા 10,000 એડ કરી દો. બરાબર છે. Look for the full voltage rating of permanent air conditioner, voltage rating of heating appliances, furnaces plus space heater. હવે આના full voltage rating કેટલા છે એર કન્ડિશનર ના? બરાબર છે. Then add in whichever is the largest of these two numbers. હવે આપણે એમ કહેતા હતા કે એર કન્ડિશનર ને ફર્નેસ બે એક સાથે યુઝ ના કરીએ, તો આ બધાથી મેક્સિમમ કેના વોટેજ રેટિંગ છે? બરાબર છે. એ આપણે યુઝમાં લેવાનું. મેક્સિમમ એર કન્ડિશનર ના હોય તો એ, અને હીટિંગ એપ્લાયન્સીસ ના હોય તો એ. બરાબર છે. whichever is the largest of two numbers. આ બરાબર છે. યુ ડોન્ટ, હવે આ બે માંથી બે એક ટાઈમે આપણે યુઝ જ નથી કરતા. આપણા ઘરે છે બધા ઇક્વિપમેન્ટ, પણ આપણે યુઝ કરતા નથી. બરાબર છે. યુ ડોન્ટ હીટ એન્ડ કુલ એટ ધ સેમ ટાઈમ. આપણે ગરમય ના કરતા હોય, હીટર જ ના ચાલુ રાખીએ ને એસી ના ચાલુ રાખીએ. So you don't need to add both numbers. બરાબર છે. બે નંબર ચાલુ રાખવાની કોઈ પણ જરૂરિયાત નથી. બરાબર છે. So divided it by total by 240. હવે આપણું જે રેટિંગ આવેલું છે એને 240 વોટ વડે ડિવાઈડ કરી નાખો તો આ આપણની એમ્પિયર કેપેસિટી મળશે. સપોઝ this resulting numbers gives the suggested amperes needed to power the home adequately. હવે આપણા જે એમ્પિયર આવશે એ આપણા એમ્પિયરની સર્વિસ રિક્વાયરમેન્ટ હશે આપણા ઘરની. બરાબર છે. You can easily evaluate the current electrical service by using this formula. હવે પાવર ઇક્વલ ટુ V into I, તો I ઇક્વલ ટુ શું થશે? પાવર ડિવાઇડેડ બાય વોલ્ટેજ. વોલ્ટેજ આપણે ફિક્સ છે 240 વોટ. હવે બીજા ઘણા આ હતી આ મેથડ. બરાબર છે. આની મદદથી તમારે તમારા ઘરની ઇલેક્ટ્રિકલ લોડ કેપેસિટી અને સર્વિસ મેઇન બે ચેક કરવાના છે, અને જે આન્સર આવે મને કોમેન્ટમાં કહેવાનું છે. બરાબર છે. તો તમારા ઘરની ટોટલ લોડ કેપેસિટી કેટલી છે અને તમારા ઘરે કેટલી ઇલેક્ટ્રિકલ સર્વિસ છે, કેટલા એમ્પિયરની ઇલેક્ટ્રિકલ સર્વિસ છે, અને તમારી જરૂરિયાત શું છે એ તમારે જે આન્સર આવે તમારે મને આ વિડીયોની કોમેન્ટમાં કહેવાનું છે. બરાબર છે મિત્રો. હવે બીજા ઘણા ઇલેક્ટ્રિશિયન છે એ સિમ્પલ રૂલ ઓફ થમ્બ વાપરે છે. બરાબર છે. રૂલ ઓફ થમ્બ મીન્સ કે shortcut method વાપરે છે. 100 ampere service is generally large enough to power a small to moderate size of home general branch circuit plus one or two electrical appliances કે જેના ઘરમાં એક અથવા બે ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ હોય. બરાબર છે. નાનું ઘર હોય તો એના માટે 100 એમ્પિયર ની સર્વિસ ઇનફ છે. બરાબર છે. પછી 200 એમ્પિયર such as range heater, water heater, cloth dryers. This service may be sufficient for the home under the
2500 square feet if heating is appliances runs on a gas. હવે જે આપણું હીટર છે એ ગેસ ઉપર ચાલતું હોય તો 2500 સ્ક્વેર ફૂટ નું જે મકાન હશે એમાં 100 એમ્પિયર ની સર્વિસ ઇનફ છે, બરાબર છે. હવે બીજું છે 200 એમ્પિયર ની સર્વિસ કઈ રીતે થઈ શકે? 200 એમ્પિયર સર્વિસ will handle the same load at a 100 ampere service plus electrical appliances આમાં એડ થશે. ઇલેક્ટ્રિકલ હીટિંગ ત્યાં પ્રીવિયસ કેસમાં આપણે કેવું હતું કે આ ઇલેક્ટ્રિકલ હીટિંગ ગેસ ઉપર આવતું હતું, કુલિંગ ઇક્વિપમેન્ટ એસી ઉપર આવતું હતું. હોમ્સ એન્ડ અબાઉટ 300 સ્ક્વેર ફીટ 3000 સ્ક્વેર ફીટ ના ઘરની જગ્યા હોય તો એમાં 200 એમ્પિયર ની સર્વિસ ની જરૂર પડે, બરાબર છે. નેક્સ્ટ કહીએ તો 300 થી 400 એમ્પિયર ની સર્વિસ રિકમેન્ડેડ કોણ કરશે? મોટા ઘર માટે રિકમેન્ડેશન થાય, બરાબર છે. 3500 સ્ક્વેર ફીટ ની જગ્યા હોય અને બધા ઇલેક્ટ્રિકલ એપ્લાયન્સીસ અને હીટિંગ કુલિંગ ઇક્વિપમેન્ટ હોય તો આપણને 300 થી 400 એમ્પિયર ની સર્વિસ ની રિક્વાયરમેન્ટ થાય, બરાબર છે. This service size is recommended where the exact expected electrical heat is over 20,000 વોટ. 20,000 વોટ કરતા વધારે હોય તો આ સર્વિસ સાઇઝ ની રિક્વાયરમેન્ટ પડે, બરાબર છે. 300 થી 400 એમ્પિયર ની સર્વિસ is usually provided by installing two service panels. હવે આ 300 થી 400 એમ્પિયર ની સર્વિસ તમારે નાખવી હોય ને તો કે બે સર્વિસ પેનલ પ્રોવાઈડ કરવી પડે. One is providing 200 ampere and second is providing, જો આપણે 300 હોય તો અહીં 100 આવશે અને 400 હશે તો 200 ની બે, 300 હશે તો એક 200 એમ્પિયર ની અને બીજી 100 એમ્પિયર ની સર્વિસ ની જરૂર પડશે. પરંતુ બે ઇલેક્ટ્રિકલ સર્વિસ પેનલ ની જરૂર પડશે. એક સાથે તમે 300 કે 400 એમ્પિયર ની સર્વિસ રિક્વાયરમેન્ટ ના કરી શકો. તો આ હતો અત્યાર સુધીનો આ લેક્ચર, અને તમને આ લેક્ચર ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.